નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને ખેડૂત મિત્ર ચેનલમાં તમારું સ્વાગત છે. આજે પણ જબરજસ્ત ચોપનની જારીના સા શીખવા માટેથી આજે આપણે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. એટલે ખાસ કરીને જેને ટ્રેક્ટર છે તેને ખાસ એક વિનંતી છે કે આપણો વિડીયો સંપૂર્ણ જોવો અને તમે પણ કોશિશ કરો કે કઈ રીતે સીધા સા પડે. અને સા નાખવા પહેલા આપણે જે પંચિયા સેટિંગ કરવા એ બહુ જરૂરી છે. એટલે પંચિયા ફિટિંગ અને સેટિંગની બહુ મોટી વસ્તુ છે. એટલે આ વિડીયોમાં તમને સેટિંગ, પંચિયા ફિટિંગ અને તેમજ સા નાખવા જાય છે આપણે. એટલે સા કઈ રીતે નાખવા, કઈ રીતે બાંધવા એ પણ આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળશે. એટલે 54ની જારીના સા શીખવા માટે બધા તૈયાર થઈ જાઓ. હું છું તમારી સાથે અને તમે પણ મને સપોર્ટ કરો. અને આપણે આ ચેનલમાં જે અત્યારે નવા જો હોય છે તેને મેં એક વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણે ખેડૂત મિત્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણી ખેડૂતની ચેનલ છે, ખેડૂત પરિવાર જોડાયેલો છે, તો ખાસ કરીને આ ચેનલમાં જોડાયેલો રહ્યો. હવે આપણે હું પંચિયાને 54ની જારીના કરવા છે એટલા માટે ખાસ તમને કહી દઉં કે અત્યારે હું ઓઇલથી બધા નટ બોલને પહેલાં હું રાઉસ કરી આ જે નટ બોલ છે તેને જેને ચોમાસું માથે ગયું એટલે જેને થોડા કાટ લાગ્યા હોય તો એના માટેથી હું ઓઇલ કરી અને ખોલી અને રાઉસ એકદમ કરી. એટલે પછી આખી સિઝનમાં આપણે કોઈ પ્રશ્ન ના રહીએ, આપણે હાર્ડ ન પડે પાના મારવા માટે. એટલે અત્યારે હું કરું છું, તો ખાસ કરીને તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો તમને બતાવી દઉં કે આપણે 4 પંચિયા હાઈરે એટલા માટે રાખ્યા છે કે 54ની જારીમાં કે 72ની જારીમાં આપણે 2 પંચિયાનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. 2 પંચિયા ઓછા ઘાહોટી આવે એટલા માટેથી વર્ષો વર્ષ જોવાનું કે કયા પંચિયા વધારે ઘાહાઈ ગયેલા છે તેને 54ની જારીમાં આ વખતે રજા દઈ દેવાની, 72ની જારીમાં રજા દઈ દેવાની અને જે નથી ઘાહાઈ ગયેલા તેને આપણે ચડાવવાના છે 54ની જારીમાં. એટલે પછી આ જે તમે આમાં જોવો છો કે આમાં યાદ રહે એવું છે કે લાંબા જે છે આગળ પાછળ કરવાના પંચિયા હતા. જે લાંબા છે એમાં ઘાહાઈ ગયેલા ચડાવશું આપણે, અને જે ટૂંકા છે એમાં આપણે નથી ઘાહાઈ ગયેલા એને ચડાવશું. એટલે આપણે યાદ રહીએ અને હરખા પંચિયા ઘહાય તો આપણે જે સિતાવીના ચા નાખી 4 પંચીએ એમાં 4 ધોરિયા હરખા અને કમ્પ્લીટ દેખાય તેના માટેથી. તો હવે અમે પંચિયાનું ફિટિંગ કરીશું, તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે 54ની જારીએ આ ફિટ કરી દીધું છે. આ બાજુ પણ બરાબર જ છે વ્યવસ્થિત. અને અહીંયા જોઈ લઈ આ ઠેબુ પણ વ્યવસ્થિત જ છે, એકેય સેબા આઘા પાછા છે નહીં. હવે આપણે પંચિયા લગાડી અને ખાસ જોજો તો ખેડૂત મિત્રો તમે જોવો છો કે આ આપણે 2 કોઈસુના એક જ હરખા કોટેશન હાયરમાં આમ લાગત છે. તો આ 2 કોઈસુ આપણે ચડાવશું જેનાથી અહીંયા કોટેશનમાં 2 છેડા હરખા રહીએ, એકેય કોઈસુ વધારે આમ આગળ કે વધારે પાછળ ન રહીએ, ખાસ મહત્વ. હવે આપણે આ 2 કોઈસુને લગાડી દઈએ. કોટેશન ક્યાં આવેલું છે તે જોવા માટે આ માપ છે. એટલે આપણે આ જોઈ લેવાનું કે આટલી કોઈસ જાય એટલે એમાં કોટેશનમાં હોય, બરાબર છે. હવે આપણે આ રીતે એને માપવાના છે. તમે જોવો છો અહીંનો માપ જોઈ લેજો. 19 ઇંચ ને 2 દોરા છે. તમે જોવો છો કે અહીંયા એટલા જ છે, બરાબર છે. હવે આગળ માપ આપણે કમ્પ્લીટ
એક દોરાનું નહીં, એટલો ફેર એટલો કઈ નડે નહીં. તમે એક ને કરવાનું છે મિત્રો. આ પંચીયું છે આ રીતે છે. પાછળ 54 ની જારી કાયદેસર થઈ ગઈ છે, આગળ જતા 53 ની છે. એટલે એને આપણે અહીં બોલ ઢીલા કરી લઈ જાય. તો આપણે પંચિયા કમ્પ્લીટ રીતે ફિટ કરી દીધા છે. અને હવે 54 ની જારી અને આ પંચિયું આપણે સાથે લઈ જવાનું હોય કે નહીં ને ત્યાં કોઈને બીજા કાંઈ ફેરફાર ચા નાખવો પડે કે 3 હિતાવીની જારીએ નાખવાના થાય, તો આ પંચિયુંને ખાલી અહીંયા 2 બોલમાં લગાડી રહેવાનું રહ્યું. એટલે અત્યારે આ લગાડેલું જ રાખવાનું એની ટાઈમ. અને હવે આપણે ત્યાં જઈ અને જોઈ કઈ રીતે ચા નાખવાના છે ને આગળની શું પ્રોસેસ છે ને કેવી રીતના શીખવાના છે. ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે જે આપણે શાહ નાખવાના છે. 54 ની જારીના કમ્પ્લીટ પંચ્યા છે. અને અત્યારે આપણે શાહ કઈ રીતે બાંધી અને કઈ રીતે શાહ નાખી, એટલે ખાસ કરીને વિડીયો સંપૂર્ણ જોવાનો છે, જેમ કે તમને બધી ખબર પડે. છેલ્લે સુધી વિડીયો જોવો તો હવે હું ચા નાખવા વર્ગું, શાહ બાંધું, કઈ રીતે બાંધવાની થિયરી છે ને ત્યારબાદ શાહ પૂરા કરી અને તમને સમજાવું કે કઈ રીતે શાહ આપણે નાખ્યા, એની શું થિયરી હતી અને કેવી રીતનું આંકશું તે પણ જોવું. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે જે હાઇડ્રોલિક છે આને લટકાડીને આંકવાનું છે. આની હાઇડ્રોલિક જે આ કાળી લિફ્ટ અહીંયા આવે છે, તે કાળી લિફ્ટ ઉપર લટકાડીને, એટલે ધોરિયો ઘડીક પોળો થાય ઘડીક હાકડો થાય એવું ન થાય અને એક જ સરખો સમતલ થાય. તો હવે આપણે આગળ વધી આપણે હામાં બાપાને ઊભા રાખી દીધા છે. તમે જોવો છો કે હામાં બાપા ઊભા છે. જે બે શાની વૈસમાં એને આપણે ઊભા રાખી દઈએ છીએ અને ત્યાંથી થોડાક જ આપણે પંચે આયકા અને પછી ઉપાડી લીધા, કેમ કે સેઢો વાંકા ચૂકો છે. એટલે અહીંયા પણ જગ્યા ના રહેવી જોઈએ, ન્યાય નથી રાખવી, આ ઠેકાણે જગ્યા રાખવી નથી. એટલે હવે અહીંથી મૂકશું ને બાપાને બોનટની સેન્ટરમાં રાખી અને આપણે હાકી. તો હવે આપણે જોઈ કે કઈ રીતે હાલે છે તે. તો તમે જોવો છો કે આપણે શાહ પહેલી વખત આપણે આ નાખી દીધો છે ને હવે આપણે જે પણ થોડા જાજા વાંકવોક હોય તો એને આપણે ચાલુમાં ધીરે ધીરે ખોલશું, જેનાથી ક્યાંય નડતર ન બને. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ વ્યવસ્થિત ને સીધા છા થઈ ગયા છે. અને તમે જોવો છો કે પંચિયા કેવી રીતના ઉતેર હાલે છે. અને એક વસ્તુ ભાઈ આ બાજુ આવો, જેને ઠેબા વાંકા થઈ જાય છે એ મોટો પ્રશ્ન બધાને એ જ રહેશે કે શેઢે ઠેબા વાંકા થઈ જાય છે, એનું કારણ શું? તો તમે જ્યારે અહીંયા ટ્રેક્ટર મૂકો ત્યારે વ્યવસ્થિત રીતે જો તમારું ટ્રેક્ટર મૂકવામાં નહીં આવે એટલે તમારાથી સહન નહીં પડે. આ ખાસ વસ્તુ જાણવા લાયક છે મિત્રો. તમારું ટ્રેક્ટર અહીંયા વ્યવસ્થિત રીતે હાલશે અને આગળથી જે સીધ લઈ અને તમારે અહીંયા કઈ રીતે પંચી મૂકવું એ અહીંથી જ જોવાનું છે, પછી કાંઈ નહીં. જેમ મિસ્ત્રી જે કડિયો હોય છે, એન્જિનિયર મકાનના બાંધકામનો, એ દોરી રાખે છે
પણ પેલા જે ખૂણાના બેલા જે બીલા કે ઈટું જે પણ લગાડે તેમાં ખાસ મહત્વનું ધ્યાન આપીને તે રાખતા હોય છે. એમ આપણે જ્યારે સાહ નાખી ત્યારે જે અહીંયા પંચિયા મૂકી અને જે છેડો એ જ મહત્વનો ભાવ ભજવે છે. અને આ 52ની જારીએ વાંદરા છે, આપણા 54ના સાહ છે, એટલે વાંદરું છે જ ભીતાની સાઈડ હાંકવું પડે, નહીતર સાહ આ બાજુ દબાઈ જાય છે. અને ટ્રેક્ટરો જે સાહમાં હાલે છે એટલે ત્રાહું હાલે એટલે આ સાહ આમ મારો કરતો રહે છે. અમુક ભાઈઓ આપણા મગફળીના સાહ 3 પંચીએ નાખે છે, તો એના માટે ખાસ સલાહ છે કે મગફળીના સાહ 3 પંચીએ ના નાખો, કેમ કે એ આ જે દબાઈને હાલે છે એટલે આ પાટલું હકોડાઈ જાય અને બીજા પાટલા પોળા થાય છે. એટલે 4 દાંતાનો દંતાર મૂકે એટલે એ પાટલાના જગ્યા ઘટી એટલે હાકડા પોળા પાટલા આપણા થઈ જાય છે. એટલે 4 પંચીએથી સાહ હિતાવીની જારીમાં 4 પંચીએ જ નાખવા જોઈએ. જોકે એમાં બહુ હેવી ડાઈવરની જરૂર પડે છે 4 પંચીએ સાહ નાખવામાં, પણ થોડા જાજા વાંકા ચૂકા થાય તો રોડવી લેવાય. પણ માંડવીના સાહ 4 પંચીએ નખાય અને નિરાયતે પહેલા ગેરમાં નખાય, હાવ માપે ખોલવાના, જેથી ઓરવણા ટાણે એમાં પાણી પણ હરખાઈ હાલે, દંતાર માંડવી ઊંડી પણ ન જાય. એના માટેથી ખાસ એ જાણવાનું છે. અને અત્યારે તમે જોવો છો કે આ સાહ આટલા પરફેક્ટ હાલે છે. હવે આપણે પાછળ તમે ચાલો વિડીયોમાં બન્યા રહેજો, પાછળ સાહ નાખી અને અમુક વાતો તમને મસ્ત બતાવું. તમારા પંચિયા ટ્રેક્ટર રનિંગ થઈ જાય પછી જ મૂકવાના, નગર વાંકા થઈ જાય. આપણે અત્યારે સેકન્ડમાં ટ્રેક્ટર આપી છીએ. આમાં સેજ કોઈ ઘોડો હોય તો એ રીતે આપણે કાપકૂપ કરી જવાની છે, બહુ વધારે નહીં કાપવાનું. અને આગળ પણ ધ્યાન હોવું જોઈએ અને અહીંયા પણ ધ્યાન હોવું જોઈએ. માની લો કે આમ ઘોડો છે તો આપણે આ બહારની સાઈડ વાંદરું લેવાનું, બહારની સાઈડ ઘોડો હોય તો અંદરની સાઈડ વાંદરાને વ્હીલને રાખવાનું. જોકે હજી આ ધોપ વાળું કરવું છે અને પાણા વાળું કરવું છે, એના લીધે આપણે દિક્કત થાય છે. બાકી રેવલ અને લાંબા સાહે ઉતેર પડવું હોય છે ત્યારે હું તમને ખાસ બતાવીશ કે સાહ કઈ રીતે પડે છે અને કેટલી સ્પીડથી પડે છે. મિત્રો આપણે સેકન્ડમાં ચા નાખવાનું ચાલુ છે અને 12 થી 15 RPM લગન હું સાહ નાખું. અને 54ના સાહ તો આપણે ત્રીજા ગેરમાં પણ નાખી શકીએ, પણ સાહની ધૂળ બહાર નીકળવાથી આપણે ત્રીજો ગેર નથી વાપરતા અને કપાસના ચામાં આપણે બીજો ગેર વાપરીએ છીએ. પછી જોવે કે હું જે રીતે વારું છું એ રીતે ટ્રેક્ટર વારવામાં ટ્રેક્ટરના વ્હીલ ઘહાતા નથી અને કોઈ જાતનો બ્રેકોને પણ લોડ ન પડે અને સ્પીડ મળે અને ટ્રેક્ટર એના ઠેકાણે વ્યવસ્થિત રીતે પહોંચી જાય છે. તો હું વાવરું છું તે તમે જુઓ. આ વારવાની થિયરી ખાસ મહત્વની છે. હવે આ રિવેસ લાગી જાય એટલે ટ્રેક્ટર એના ઠેકાણે પહોંચી જાય છે. આપણું આ ટ્રેક્ટર વળી ગયું. તો ખેડૂત મિત્રો તમે જોઈ લીધું કે કઈ રીતે સાહ નાખી છે. આપણે સાહ નાખવા દીધા છે, અડધા સાહ નાખી દીધા છે. હવે તમે જોવો છો કે એ રીતે કમ્પ્લીટ હાલ્યું જવાનું છે. ખાસ વાત એ છે કે તમારે જે ઠેબા વાંકા ન વરે, હાઇડ્રોલિક એક જ હરખી રહીએ, બાવડા ઊંચા નીચા ના રહીએ અને આ પંચિયા રેવલ રહેવા જોઈએ. ઘણાને પંચિયાના આગળ ઠેબા કહી નાખે છે અને પાછળ પોળા હોય છે. મારા પંચિયા જ્યાં લગન હું હાંકું ત્યાં લગન હરખા ઉતરે છે, જેનું કારણ છે કે પંચિયા આમ સેવા હોય છે. પંચિયા હંમેશા હાવ સેવા રાખવાના. જમીનને જે નીચેનો દાંત હોય એને અડે જાય તો જ સાહ વધઘટ ન પડે, સાહ હરખાઈ પડે.
એટલે ડ્રાઈવરને ઘણું બધું આમાં ચાહમાં ધ્યાન રાખવાનું હોય છે. એટલે તમારે પણ આપણે હવે આ 54ની જારીના સા નાખ્યા, 60ના બતાવશું, 72ના બતાવશું, પછી 87ના 4 એટલે 81ના બતાવશું. તમામ પ્રકારના આપણે વિડીયો મૂકશું. અને અત્યારે જે નવા જોવે છે આપણા દર્શક મિત્રો તથા ખેડૂત મિત્રો, તે આપણે ઉનાળુ કપાસ વાવ્યો છે તેના વિડીયો પણ નાખેલા છે. મસ્ત કપાસ થઈ ગયો છે. અને એક વાત કહી દઉં કે આમને તમારો સપોર્ટ રહેશે મને, એટલે આપણી ઘરની ખેતીમાં જેમ ઉનાળુ કપાસ વાવ્યો તેમ નવા નવા સંશોધન કરશું અને જાણશું. તો તમને આ ચેનલમાં જે ખેડૂત છે એના ખૂબ ઉપયોગી છે. અને આ મારા દરેક વિડીયો તમે @ખેડૂત મિત્ર 6210 લખેલ જે ટાઇટલમાં હોય છે એની ઉપર ક્લિક કરો એટલે તમને બધા વિડીયો જોવા મળશે. તો હાલમાં અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. હવે આગલા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.